Good afternoon, everyone. Last lecture thermochemical principles એનું રીડિંગ અત્યારે કરી લેજો ફટાફટ. ત્યાંથી જ આપણે એકચ્યુઅલી સ્ટાર્ટ કરીએ છીએ પણ એકવાર રિવાઇઝ કરી લેજો. બધા જે ઓનલાઈન આવે છે આવે પછી સ્ટાર્ટ કરીએ. Thermochemical principles and income diagram. Income diagram. Thermochemical principles. લાસ્ટ લેક્ચરનો ટોપિક હતો લેક્ચર નંબર 4 માં થર્મોકેમિકલ પ્રિન્સિપલ. આજનો ટોપિક છે ઇન્કમ ડાયાગ્રામ. બેનો મેઇન પોઈન્ટ એક જ છે, to select reducing agent. કનેક્ટેડ ટોપિક જ છે. પહેલા આપણે એનું રિવિઝન કરશું અને પછી આગળ સ્ટાર્ટ કરીએ. બધાને બોર્ડ ઉપર વ્યવસ્થિત દેખાય છે? નાઉ ફર્સ્ટ ઓફ ઓલ લાસ્ટ લેક્ચરમાં આપણે શું ડિસ્કશન કરેલું હતું એ જોઈ લઈએ. થર્મોકેમિકલ પ્રિન્સિપલ્સમાં what is the main point, first two point of thermochemical principle? To select proper reducing agent. લાસ્ટ લેક્ચરમાં આપણે જે ગ્રાફ ડ્રો કરેલો હતો એના ઉપરથી ખ્યાલ આવે કે મેટલર્જીના જે 4 સ્ટેપ છે એમાં થર્ડ સ્ટેપ સુધી તમે આવી જાવ એટલે તમારી પાસે મેટલ આવે. મેટલ ઓક્સાઇડમાંથી મેટલ ઓક્સાઇડ એટલે ધાતુના ઓક્સાઇડ, એમાંથી તમારે જો મેટલ મુક્ત સ્વરૂપે ફ્રી ફોર્મમાં જો એક્સટ્રેક્ટ કરવી છે તો રિડ્યુસિંગ એજન્ટની રિક્વાયરમેન્ટ હશે. લાસ્ટ ટાઈમ આપણે રિડક્શન પ્રોસેસીસના અમુક ટોપિક્સ જોયા હતા. ઓકે, રિડ્યુસિંગ એજન્ટ સિલેક્ટ કરવા પડે. 3 મેઇન પ્રોસેસ હતી રિડક્શન પ્રોસેસીસમાં. એમાં આપણે અલગ અલગ કાર્બન મોનોક્સાઇડ, એલ્યુમિનિયમ જેવી અલગ એક્ટિવ મેટલ અને રિડ્યુસિંગ એજન્ટના ફોર્મમાં યુઝ કરેલી હતી. તો પ્રોપર રિડ્યુસિંગ સિલેક્ટ થવું જોઈએ. અને પ્રોપર રિડ્યુસિંગ એજન્ટ કેવો કહેવાય કોઈ પર્ટિક્યુલર ઓક્સાઇડ માટે ખ્યાલ આવશે થર્મોકેમિકલ પ્રિન્સિપલમાંથી, ઉષ્માગતિકીય નિયમો ઉપરથી. તો ફર્સ્ટ પોઈન્ટ એ હતો. સેકન્ડ પોઈન્ટ ઇઝ શું હશે? સેકન્ડ પોઈન્ટમાં ટેમ્પરેચર આપણને ઇન્ફોર્મેશન મળશે. ફોર એક્ઝામ્પલ, ટુ ગેઇન પર્ટિક્યુલર ટેમ્પરેચર. પર્ટિક્યુલર ટેમ્પરેચરનું એક નામ હતું કે આ ટેમ્પરેચર એવું ફિક્સ ટેમ્પરેચર છે જ્યાંથી રિડક્શન પ્રોસેસ ઇઝીલી થઈ શકે. ઓકે, મને ક્વેશ્ચન એ પૂછ્યો તો કયું ટેમ્પરેચર હતું એ તમારે અત્યારે મેસેજમાં લખવાનું છે. ટેમ્પરેચર નામ. કાલે કોઈ ક્વેશ્ચન ફરી પાછું પૂછ્યો તો મેં પાછું રીએક્સપ્લેનેશન કરેલું હતું. આ ટેમ્પરેચર કયું હતું એ લખવાનું છે. ઓકે, આન્સર આવે છે અને કરેક્ટ છે ઓપ્ટિમમ ટેમ્પરેચર.
ઓપ્ટિમમ ટેમ્પરેચરની ખાસિયત તમને આના ઉપરથી ખ્યાલ આવશે. એનિંગમ ડાયાગ્રામનો આ ગ્રાફ છે. ડ્રો તમારે નથી કરવાનો, આનું રીડિંગ થવું જોઈએ. તો આ 2 પોઈન્ટ આપણે થઈ ગયા હતા. એ સિવાય જે વસ્તુ થઈ ગઈ હતી પાછી અત્યારે રિપીટ કરાવું છું રિવિઝન માટે. થર્મોકેમિકલ પ્રિન્સિપલ્સનો મેઇન ગોલ તો આપણે જોઈ લીધો કે રિડ્યુસિંગ એજન્ટ સિલેક્ટ કરવું, બટ રિએક્શન એ સ્પોન્ટેનિયસ થવું જોઈએ આફ્ટર યુઝિંગ રિડ્યુસિંગ એજન્ટ. તો એના માટે તમારી પાસે એક જ વેલ્યુ છે ડેલ્ટા જી. ડેલ્ટા જી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા, એન્ડ સેકન્ડ વન ઇઝ ડેલ્ટા જી સ્ટાન્ડર્ડ ફોર્મમાં લખો માઇનસ એન ના ફોર્મમાં લખો તો એન, ઓર એન રિમૂવ કરો તો આર ટી એલ એન કે. આ ઇક્વેશન ઉપરથી તમને ખ્યાલ આવશે કે ડેલ્ટા જી ની વેલ્યુ લેસ ધેન 0 મતલબ નેગેટિવ છે. તેની ડેલ્ટા જી ની વેલ્યુ નેગેટિવ છે તો રિએક્શન સ્પોન્ટેનિયસ છે. અને આ ઇક્વેશન ઉપરથી ડેલ્ટા જી ની વેલ્યુ ઉપરથી તમને આવશે કે કેની વેલ્યુ શું હશે. અહીંયા ડેલ્ટા જી જો નેગેટિવ હશે, નેગેટિવ કેન્સલ ફ્રોમ બોથ સાઇડ, એ બાજુથી નેગેટિવ કેન્સલ કરતા કેની તમને પોઝિટિવ હશે. એન્ડ વોટ ઇઝ કે ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ. ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ સંતુલન અચળાંક. ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ ની ફોર્મ્યુલા શું થાય? કોન્સન્ટ્રેશન ઓફ પ્રોડક્ટ અપોન કોન્સન્ટ્રેશન ઓફ રિએક્શન. વસ્તુ થઈ ગઈ હતી. 2 કન્ક્લુઝન્સ તમારે લખવાના છે. આ 2 મેં પોઈન્ટ હતા થર્મોકેમિકલ પ્રિન્સિપલ્સના. આ 2 ફોર્મ્યુલા એકોર્ડિંગ ટુ ટેક્સ્ટ બુક અંડરલાઈન કરવાની છે. એના પછીના 2 કન્ક્લુઝન્સ હતા. એ 2 કન્ક્લુઝન્સ આપણે બાકી રાખ્યા હતા. એટલે ટેક્સ્ટ બુકમાં પણ જોતા જાજો અને સાથે સાથે નોટ ડાઉન પણ કરતા જાજો. ટેક્સ્ટ બુકમાં થર્મોકેમિકલ પ્રિન્સિપલ નું જે પેજ છે માટે બંને ફોર્મ્યુલા જે કમ્પ્લીટ થાય છે એના પછી 2 પોઈન્ટ ગીવન છે. એના કન્ક્લુઝન્સ છે કે થર્મોકેમિકલ પ્રિન્સિપલ્સ ઉપરથી આપણને કઈ વસ્તુ ખ્યાલ આવે છે. અહીંયા સુધીનો એકવાર નોટ જે ટેબલ લાસ્ટમાં આપણે જોયું હતું 4 અલગ અલગ ડેલ્ટા એચ ની વેલ્યુ માટે ડેલ્ટા એચ, ડેલ્ટા એસ, ટી એન્ડ ડેલ્ટા જી. અહીંયા સુધીનો એકવાર કમ્પ્લીટ કરો અને કઈ ડાઉટ હોય તો ક્વેશ્ચન પૂછો. સ્પીડ રાખજો. ચાલો બોર્ડ ઉપર લઈએ. લાસ્ટમાં આપણે ટેબલ ડ્રો કરેલું હતું ડેલ્ટા એચ, ડેલ્ટા એસ, ટી અને ડેલ્ટા ટી. જો ડેલ્ટા એચ નેગેટિવ છે મતલબ રિએક્શન હોય તો રિએક્શન સ્પોન્ટેનિયસ હોય. ડેલ્ટા એ જો પોઝિટિવ હોય તો નોન સ્પોન્ટેનિયસ. આ પહેલી કેસ હતી. જો ડેલ્ટા એચ એન્ડ ડેલ્ટા એસ બોથ આર પોઝિટિવ તો હાયર ટેમ્પરેચર ઉપર ડેલ્ટા જી નેગેટિવ થશે તો રિએક્શન સ્પોન્ટેનિયસ છે. જો ડેલ્ટા એચ એસ બોથ આર નેગેટિવ તો લોઅર ટેમ્પરેચર ઉપર ડેલ્ટા જી નેગેટિવ થશે અને રિએક્શન સ્પોન્ટેનિયસ છે. એનો મતલબ એવો થશે કે રિએક્શન સ્પોન્ટેનિયસ છે કે નહીં ખાલી એક જ વસ્તુ ઉપર ડિપેન્ડ કરશે ડેલ્ટા જી. તો એ કન્ક્લુઝન્સમાં is value of delta G becomes more and more negative reaction becomes spontaneous and product will be more stable. As value of delta G becomes more and more negative. आज एक्सिस ઉપર આપણે લખીએ છીએ અહીંયા ડેલ્ટા G છે સ્ટાન્ડર્ડ 0 થી ફોર એક્ઝામ્પલ અહીંથી સ્ટાર્ટ થાય તો વધારે ને વધારે નેગેટિવ થતી જાય છે. જેમ વધારે નેગેટિવ ડેલ્ટા G ની વેલ્યુ હશે એમ બનતી પ્રોડક્ટ વધારે સ્ટેબલ હશે અને રિએક્શન સ્પોન્ટેનિયસ હશે. ઘણીવાર
રિએક્શન એક કરતાં વધારે અલગ અલગ સબ રિએક્શન્સના પાર્ટ હોય છે. સો ઇફ એની વન રિએક્શન is or any one reaction having positive delta G. આપણી પાસે અત્યાર સુધીનો જે ડેટા છે એની ઉપરથી આપણને એક જ વસ્તુનો ખ્યાલ આવશે કે ડેલ્ટા G જો લેસ ધેન 0 મતલબ નેગેટિવ છે તો રિએક્શન સ્પોન્ટેનિયસ છે, and if delta G greater than 0 then the reaction is non spontaneous. ડેલ્ટા G જો ધન હશે તો સ્વયંસ્ફુરિત પ્રક્રિયા નથી. બટ આ પોઈન્ટ એમાં ઓબ્ઝર્વ કરવાનો છે થર્મોકેમિકલ પ્રિન્સિપલ ઉપરથી. ઇફ એની વન રિએક્શન હેવિંગ પોઝિટિવ ડેલ્ટા G, જો કોઈ એક રિએક્શન પોઝિટિવ ડેલ્ટા G ની વેલ્યુ શો કરે છે then it also becomes spontaneous. It can also become spontaneous. આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. કઈ રીતે? અત્યાર સુધી આપણે એમ કે ડેલ્ટા G નેગેટિવ હોય તો રિએક્શન સ્પોન્ટેનિયસ, જો કોઈ રિએક્શન પોઝિટિવ ડેલ્ટા G ની વેલ્યુ શો કરે તો પણ સ્પોન્ટેનિયસ હોઈ શકે. બટ એક સ્ટેપ એડિશનલ છે. બાય કપલિંગ મતલબ બે રિએક્શન્સ ને મિક્સ કરવા. બાય કપલિંગ ધીઝ રિએક્શન with any other reaction having very high negative delta G. If any one reaction having positive delta G then it can also becomes spontaneous. કોઈ રિએક્શન તમારે જો સ્પોન્ટેનિયસ કરાવવું છે તો એ સ્પોન્ટેનિયસ થઈ શકે. ફોર એક્ઝામ્પલ a plus b gives c, આના માટે ડેલ્ટા G ની વેલ્યુ પોઝિટિવ છે, બટ એમાં કોઈ એવું રિએક્શન આપણે એડ કરીએ, કોઈ પણ એક એક્ઝામ્પલ, ફોર એક્ઝામ્પલ b plus e is equal to f, આના માટે ડેલ્ટા G ની વેલ્યુ નેગેટિવ છે. આ ડેલ્ટા G ની વેલ્યુ એટલી હાઈલી નેગેટિવ હોવી જોઈએ કે આમાં સમઅપ કરી દીધા પછી ઓવરઓલ આન્સર માઇનસમાં આવશે, મતલબ ઓવરઓલ ડેલ્ટા G ઇઝ ઇક્વલ ટુ માઇનસ. નેગેટિવ આન્સર આવવો જોઈએ. ડેલ્ટા G એક્સટેન્સિવ પ્રોપર્ટી છે, થર્મોડાયનેમિક્સમાં આપણે આવેલું હતું. એનર્જી જેટલી છે એ બધી એડ થઈ શકે ડેલ્ટા H આપણે એડ કરતા. તો ડેલ્ટા G એક્સટેન્સિવ પ્રોપર્ટી છે. બે રિએક્શન્સનું તમે કપલિંગ કરો છો, થર્ડ રિએક્શન એવું પોસિબલ કપલિંગ કરી અને જે નવું રિએક્શન જનરેટ થશે એના માટે ઓવરઓલ ડેલ્ટા G ની વેલ્યુ નેગેટિવ આવશે. ધેટ મીન્સ ઓવરઓલ રિએક્શન આ બેના કપલિંગથી જે બને છે એ રિએક્શન સ્પોન્ટેનિયસ છે. તો આ બે પોઈન્ટ કન્ક્લુઝન્સ છે થર્મોકેમિકલ પ્રિન્સિપલ્સના. કમ્પ્લીટ કરો. ક્વેશ્ચન હોય તો કહેજો. પોઈન્ટ અત્યારે નોટ ડાઉન કરજો, સાથે જ ટેક્સ્ટ બુક સાથે રાખજો. આ ટોપિક જેવો કમ્પ્લીટ થશે એટલે તરત જ એલિંગમ ડાયાગ્રામ સ્ટાર્ટ થાય છે. વચ્ચે બીજું કંઈ આવતું હોય ટેક્સ્ટ બુકમાં કંઈક ચેન્જ હોય તો એ એકોર્ડિંગ ટુ ધેટ જોતા જજો. કોઈ ડાઉટ હોય તો પૂછી લેજો. ના ડાઉટ હોય તો ક્લિયર લખજો એટલે ખ્યાલ આવે.
फेसिबल मतलब रिएक्शन पॉसिबल है कि नहीं, फेसिबल रिएक्शन और नॉन फेसिबल रिएक्शन। फेसिबल मतलब कोई रिएक्शन ऑटोमेटिकली स्पोन्टेनियसली થાય છે કે નથી થતું, જો થાય તો ફેસિબલ, ન રિએક્શન થાય તો નોન ફેસિબલ। ફેસિબિલિટી ચેક કરવા માટે આપણે ડેલ્ટા જી ડેલ્ટા એસ ની વેલ્યુ થર્મોડાયનેમિક્સમાં જોયેલી હતી। ડેલ્ટા એસ અને પછી લાસ્ટમાં ડેલ્ટા જી, આ એક એવું પેરામીટર છે ડેલ્ટા જી ની વેલ્યુ પરથી તમને બધી વસ્તુનો ખ્યાલ આવે। બાકીનું બધું કોઈક ને કોઈક રીતના એક્સેપ્શનલ કેસીસ હતા કે પછી કોઈક લિમિટેશન હતી। ડેલ્ટા જી કમ્પ્લીટ આન્સર આપશે। તો ડેલ્ટા જી ઇઝ ઇક્વલ ટુ ડેલ્ટા એચ માઇનસ ટી ડેલ્ટા એસ। ડેલ્ટા એચ અને ડેલ્ટા એસ બંને સાથે કનેક્ટેડ છે। સો ડેલ્ટા ઇઝ લેસ ધેન 0 ફેસિબલ, ગ્રેટર ધેન 0 નોન ફેસિબલ। ટેક્સ્ટબુકમાં પોઈન્ટ અહીંયા કમ્પ્લીટ થાય છે ને આખા ટોપિક 3 માર્કનો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, થર્મોકેમિકલ પ્રિન્સિપલ્સ। જો આ ક્વેશ્ચન બોર્ડમાં પૂછાય તો આટલું 3 માર્ક્સમાં કમ્પલસરી પડે। એના જેવો જ બીજો ક્વેશ્ચન એલિંગમ ડાયાગ્રામ, જેમાં ડાયાગ્રામ ડ્રો કરવાના ના થાય। આ એલિંગમ ડાયાગ્રામ છે એટલું નથી કરવાનું, પણ એલિંગમ ડાયાગ્રામના ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ લખવાના। બોર્ડનો ક્વેશ્ચન હોય તો એમાં જે ટેક્સ્ટબુકમાં જેટલું જ ટેબલમાં હશે એલિંગમ ડાયાગ્રામના પોઈન્ટ્સ ગોતજો। એમાં કદાચ અમુક ન્યૂ એડિશન ઓલ્ડર એડિશનમાં ઉપર નીચે છે, બોક્સમાં છે એ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ છે એલિંગમ ડાયાગ્રામ્સના। બ્લર થાય છે તો થોડી વાર રાહ જોઈ, ઓટોમેટિક થઈ જશે। કમ્પ્લીટ કરીને રિપ્લાય કરજો એટલે સ્ટાર્ટ કરીએ આગળ। જેટલા લોકો અત્યારે લાઈવ છે એ લોકો બધા યસ કરીને મેસેજ મોકલો એટલે ખ્યાલ આવે કે કેટલા લોકો લાઈવમાં બેસે છે અને કેટલા રેકોર્ડિંગમાં। બધા લોકોએ પોતાની પ્રેઝન્સ કમ્પ્લીટ કરાવવાની છે અત્યારે। ઓકે, એલિંગમ ડાયાગ્રામ હેડિંગ લખજો।
ફેરબુકમાં જે લોકો અત્યારે ડાયરેક્ટલી લખે છે. એલિંગમ ડાયાગ્રામનો મેઇન પોઈન્ટ, આ જે ડાયાગ્રામમાં તમે જુઓ છો, મેટલ ઓક્સાઇડ ફોર્મ થાય છે. ઘણાને ક્વેશ્ચન થશે કે આપણે તો મેટલ ઓક્સાઇડ છેલ્લે જે મેટલર્જીમાં આપણે મેટલ ઓક્સાઇડ જે આપણને મળે છે એમાં આપણે રિડક્શન કરવાનું છે, તો આમાં કેમ મેટલ ઓક્સાઇડ બનાવે છે, તો એ જ કોન્સેપ્ટ આમાં સમજવાનો છે. આખો ટોપિક નિરાતે કમ્પ્લીટ થાય ત્યાં સુધી વ્યવસ્થિત જોવાનો છે. વચ્ચે કોઈ ક્વેશ્ચન આવે તો નોટ ડાઉન બુકમાં કરી રાખજો, ટોપિક પૂરો થાય પછી પૂછો ત્યારે પૂછી શકાય. ના, વોટ ઇઝ એલિંગમ ડાયાગ્રામ? ડાયરેક્ટ ડેફિનેશન કે કોઈ સ્ટેટમેન્ટ નથી લખવાનું, પહેલાં એનું ફાઉન્ડેશન જોવાનું કે એલિંગમ ડાયાગ્રામ કઈ રીતે જનરેટ થાય છે. એક એક્ઝામ્પલ જોઈએ પહેલા. ફોર એક્ઝામ્પલ, લાસ્ટમાં આપણે જોયું હતું Cr2O3 પ્લસ એલ્યુમિનિયમ gives એલ્યુમિનિયમ થર્મિટ પ્રોસેસ હતી. એલ્યુમિનિયમ ક્રોમિયમને રિપ્લેસ કરીને Al2O3 ફોર્મ કરતું હતું એન્ડ ક્રોમિયમ રિલીઝ થાય છે ફ્રી ફોર્મમાં. આવું ત્યારે જ પોસિબલ બને કે Cr2O3 ના ઓક્સાઇડ કરતા એલ્યુમિનિયમનો ઓક્સાઇડ Al2O3 મોર સ્ટેબલ હોય. અને એનો મતલબ એવો થાય એલ્યુમિનિયમ gives Al2O3, તો આ કયા ટાઈપનું રિએક્શન હોય? એલ્યુમિનિયમ પ્લસ O2 gives Al2O3 ને Cr2O3 ઓક્સિજન લૂઝ કરે છે, તો અહીંયા એલ્યુમિનિયમનું ઓક્સિડેશન થાય, ઓક્સિજન ગેઇન કરે. એલ્યુમિનિયમ Cr2O3 નું શું કરે છે? રિડક્શન. સો એલ્યુમિનિયમ એક્ટ એઝ રિડ્યુસિંગ એજન્ટ. આવે છે બધાને કે બ્લર છે હજી? ઓકે. સો એલ્યુમિનિયમ એક્ટ એઝ રિડ્યુસિંગ એજન્ટ. તો જે એઝ એ રિડ્યુસિંગ એજન્ટ, જે રિડક્શન કરતા તરીકે કાર્ય કરે છે, ઓકે, ક્લિયર છે. જે રિડક્શન કરતા તરીકે કાર્ય કરે છે એનું પોતાનું શું થાય છે? ઓક્સિડેશન, અને પોતે ઓક્સાઇડ ફોર્મ કરે છે. એટલે એલિંગમે બધા જેટલા મેટલ્સ કે પછી જેટલા એલિમેન્ટ રિડક્શન કરતા તરીકે રિડ્યુસિંગ એજન્ટના ફોર્મમાં વર્ક કરી શકે એ બધાનું ઓક્સિજન સાથેની પ્રોસેસ, કારણ કે એનું જે રિડ્યુસિંગ એજન્ટ છે બીજાનું રિડક્શન કરવાનું છે, પોતાનું ઓક્સિડેશન કરશે, મતલબ પોતે ઓક્સિજન ગેઇન કરશે. તો પોતે ઓક્સિજન ગેઇન કરીને ઓક્સાઇડમાં કન્વર્ટ થશે, એટલે પોતાનું તો ઓક્સિડેશન જ થશે, એ ઓક્સિજન સાથે જ પ્રોસેસ કરશે. ઇટ મીન્સ બધાની ઓક્સિજન સાથેની પ્રોસેસ કરી અને ડેલ્ટા G વર્સિસ T ના ગ્રાફ ડ્રો કરેલા હતા. એટલે જેટલા મેટલ છે એ બધાના ડેલ્ટા G વર્સિસ T ટેમ્પરેચરનો ગ્રાફ ડ્રો કરી અને જે કમ્પ્લીટ ચાર્ટ ફોર્મ થાય છે એલિંગમ ડાયાગ્રામ છે. કેમ ડેલ્ટા G વર્સિસ T? સો ફર્સ્ટ ઓફ ઓલ we have thermochemical equation like delta G is equal to delta H minus T delta S. હવે આ ઇક્વેશનને તમે થોડું રીઅરેન્જ કરી આવી રીતના લખશો, ડેલ્ટા G is equal to minus delta S into T plus delta H. So is equal to, આ ઇક્વેશનને તમે કમ્પેર કરી શકો y is equal to mx plus c સાથે. મેં કોઈને બ્લર આવે થોડીક વાર રાહ જુઓ, કે રિફ્રેશ કરો, લિંક ઓપન કરો. થોડીક વાર રાહ જોશો, ઓટોમેટિક થઈ જશે. વેઇટ.
હવે સીધી પ્લે કરી દેજો. આવે છે કે હજી ક્લિયર છે? Okay. So delta G is equal to delta H minus T delta S. Delta G is equal to rearrange કરશો minus delta S T. આ rearrange કરવાની રિક્વાયરમેન્ટ નથી એટલું તો તમને ખ્યાલ આવી જ છે. પ્લસ delta H. So delta G is equal to y. Y axis ઉપર શું આવશે? delta G. X axis ઉપર ટેમ્પરેચર T. એ ચેન્જ થાય delta S and delta H નથી ચેન્જ થતું. So delta S આ કેસમાં શું છે? M મતલબ સ્લોપ. Actually delta S minus delta S and delta H is C, interception delta H છે. વસ્તુ તમારે એ વિચારવાની છે. ફોર એક્ઝામ્પલ આપણે કોઈ એક ઓક્સાઇડના ફોર્મેશનનું રિએક્શન લખીએ. એલ્યુમિનિયમ પ્લસ ઓક્સિજન gives Al2O3. જનરલ રિએક્શન કોઈ પણ. So now aluminum is in solid form, oxygen is in gaseous form, Al2O3 is in solid form. So according to this reaction, આ reaction ને ધ્યાનમાં રાખીને તમારે આન્સર આપવાનો છે. ડેલ્ટા S ની વેલ્યુ શું હોવી જોઈએ? પોઝિટિવ ઓર નેગેટિવ? રિપ્લાય ફાસ્ટ. According to this reaction, ડેલ્ટા S ની વેલ્યુ શું હોવી જોઈએ? ઝડપથી સ્પીડ રાખજો. આ આખો કોન્સેપ્ટ આના ઉપર જ છે. વિચારીને આન્સર આપજો. ડેલ્ટા એસ ની વેલ્યુ શું હોવી જોઈએ? એન્ટ્રોપી ચેન્જ પોઝિટિવ ઓર નેગેટિવ? Okay, negative. Why? Gaseous component decrease થાય છે. delta S મતલબ change in entropy. Entropy મતલબ measurement of randomness. અવ્યવસ્થાનું માપદંડ છે delta S, entropy change. અહીંયા solid state માં છે, gaseous state માં oxygen છે અને અહીંયા આ ટર્મ જો નેગેટિવ હોય તો નેગેટિવ will become positive. અને જો પોઝિટિવ આ ઓવરઓલ વેલ્યુ પોઝિટિવ થશે તો m સ્લોપ ની વેલ્યુ પોઝિટિવ થવાની. હવે એવો ગ્રાફ જેમાં સ્લોપની વેલ્યુ પોઝિટિવ છે, ઇન્ટરસેપ્શન c છે, એનો મતલબ 0 થી સ્ટાર્ટ નહીં થાય, ડેલ્ટા g ની કોઈ વેલ્યુ થી સ્ટાર્ટ થશે અને પોઝિટિવ ગ્રાફ છે એટલે અપવર્ડ ડાયરેક્શનમાં ગ્રાફ સ્ટ્રેટ લાઈન શો થશે. y mx c ફોલો કરે. આ જે વેલ્યુ છે ઇન્ટરસેપ્શન ની વેલ્યુ c ડેલ્ટા h. ચાલો આટલું કમ્પ્લીટ કરો. પેલા ડ્રો કરતા જાજો, સાથે લખતા જાજો. આ એક્ઝામ્પલ ની સાથે લખજો, નોટ ડાઉન કરવાનું છે. because gaseous component decrease, note down કરજો, નોટ કરીને. gaseous component decrease, delta S becomes negative. આ નોટ ડાઉન કરો, અહીંથી સ્ટાર્ટ કરીને ગ્રાફ ડ્રો કરો. આટલું નોટ કરજો. ઓકે, કરેક્ટ છે બધાના આન્સર નેગેટિવ. નાઉ આ કોઈ એક ઓક્સાઇડ માટે આપણે આ ગ્રાફ ડ્રો કરીએ છીએ, કોઈ એક જ ઓક્સાઇડના ફોર્મેશન માટે.
1 મોલ ઓક્સિજન કન્ઝ્યુમ થાય છે, એલ્યુમિનિયમ ગેઇન કરે છે ત્યારે. હવે જો બેલેન્સિંગ કરશો તો આમાં રિએક્શન્સમાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, બધા રિએક્શનમાં ઓક્સિજન 1 મોલ જ છે, ડિફાઇન થયું છે 1 મોલ માટે. 1 મોલ ઓક્સિજન કન્ઝ્યુમ થાય છે ત્યારે જે ડેલ્ટા જી નો ચેન્જ થાય છે એને વર્સિસ ટી નો જે ગ્રાફ ડ્રો કરીએ છીએ આપણે, આ ગ્રાફને શું કહેવાય છે, એલાઇન ઇન્કમ ડાયાગ્રામ ની ડેફિનેશન લખવાની છે. પછી સ્ટાર્ટ કરીએ. પછી જ આપણે સ્ટાર્ટ કરશું.